આજના સમયમાં લોકોને હવા પાણી અને ખોરાક પ્રદૂષિત હોવાના કારણે ઘણા બધા પ્રોબ્લેમો થઈ રહ્યા છે. એક એવા જ પ્રોબ્લેમની અમે તમને જાણ કરી રહ્યા છીએ કે ઓછી ઉંમરમાં ઘણા બધા પ્રોબ્લેમો વ્યક્તિને થયા હતા. એ પ્રોબ્લેમ કેવી રીતે સારા કરેલા છે એ જાણીએ આપણે વ્યક્તિ પાસેથી. શું નામ છે આપનું? મારું નામ છે મનસુખભાઈ કનુભાઈ જાગાણી. તમારું સૌરાષ્ટ્રમાં ગામ કયું છે? સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લાનું લાઠી તાલુકો, ગામ પાડરસિંગા. પાડરસિંગા તમારું ગામ મતલબ દામનગરથી નજીક? આ દામનગરથી નહીં, અને અમરેલી જિલ્લો? અમરેલી જિલ્લો. હવે અહીંયા સુરતમાં તમે કઈ જગ્યા ઉપર રહ્યો છો? સુરતમાં વરાસા રોડ ઉપર, આપણે અબ્રામા રોડ, મોટા વરાસા. મોટા વરાસા અબ્રામા રોડ. હા, શુભમ એવન્યુ. શુભમ એવન્યુ. M103. આ તમારા ઘરનું એડ્રેસ છે? ઘરનું. હવે વાત કરો તમારા પ્રોબ્લેમની. તમને શું તકલીફ હતી અને કેટલા વર્ષથી? પ્રોબ્લેમ તો મને 7 વર્ષથી ડાયાબિટીસ હતી. 7 વર્ષથી. અને દવા લઈ લઈને થાકી ગયો હતો અને ડોક્ટરો ફેરીને વજન ઘટતું જતું હતું. છેલ્લે 48 કિલો વજન રહ્યું હતું. 48 કિલો વજન રહ્યું? 48 કિલો. અને આમ તકલીફો શું થતી હતી? તકલીફમાં એવું હતું કે હલાતું નહોતું, ખવાતું નહોતું, ઊભું થવાતું નહોતું, પગમાં ખાલી રહેતી હતી અને એકદમ બધું કડક થઈ ગયો હતો. પગે નીચેથી ખોટા પડી ગયા હોય ને એવા. અચ્છા. અને કોઈક બોલે તો મને ગમે નહીં. અચ્છા, સ્વભાવ ચીડિયો થઈ ગયો? સ્વભાવ ચીડિયો થઈ ગયો. અને અંધારા આવતા હતા, ચક્કર આવતા હતા અને દિવાલે ઊભું થઈને માથું રાખવું પડતું હતું. એવું બધું પોઝિશન. ટૂંકમાં આધારો કે ચાલી શકતા નહોતા? હા, અને વજન ઉચકાતો નહોતો અને આધારે ક્યારેક ક્યારેક જોઈ એવું બધું. બરાબર. હાલવા ચાલવામાં તમે જાતે ચાલી શકતા હતા ખરા? હું તો 30-35 વર્ષથી સુરતમાં ગાડી ચલાવતો હતો, છતાં છેલ્લે ગાડી મૂકી દેવી પડી. શું થતું હતું? ગાડી એમાં એવું હતું તો બેલેન્સ ન રહેતું. એક ફરું કાપતરા જતો હતો અને કાપતરા ચોકડી ઉપર ગાડી સીધી આમ લડી ગઈ. પછી એપાર્ટમેન્ટ પાસે લડી ગઈ. એટલે લોકો મને પછી પરિવારના બધા મળ્યા કે ગાડી આખોનું બંધ કરો. ટૂંકમાં જોખમ છે એવું? હા, જોખમ જેવું થઈ ગયું. મારી ગાડી વાંહે કોઈ બેહતું નહોતું. બહાર જવું એટલે મારે એકલા જવું પડતું. એવું બેલેન્સિંગ થામું નહોતું રહેતું. હા, પછી તો છેલ્લી સ્થિતિ શું હતી તમારી? છેલ્લી સ્થિતિ એવી હતી કે હું બેઠો નાવા ધોવામાં મારે બહુ તકલીફ પડતી હતી અને ચક્કર જ એવા આવે કે ઊભું થવાય નહીં, એથી દાદર ઉતરાય નહીં, એવા બધા ચક્કરો આવતા હતા. બરાબર. હવે તમારો લાસ્ટ તમારો કંઈક છેલ્લે પ્રોબ્લેમ વધી ગયો હતો એ ક્યારે? એ 6 મહિના થયા એને ડાયમંડમાં દાખલ કર્યો હતો. 6 મહિના પહેલા? 6 મહિના પહેલા. કે મારું મગજ વિખાતું હતું અને પેરેલિસ જેવું મને લાગતું હતું. હાથ પગ નહોત મંડાતા એવી મારી સ્થિતિ થઈ ગઈ. અચ્છા. જો કે 7 વર્ષથી હું હેરાન થતો હતો ડાયાબિટીસમાં. પણ 7 વર્ષમાં છેલ્લા 6 મહિનાથી સ્થિતિ બગડતી જતી હતી? બગડતી જતી. પછી તમને ડાયમંડ એટલે કે આ જે શ્યામુબા કઈ હોસ્પિટલ છે? આપણે ડાયમંડ હોસ્પિટલ છે. ડાયમંડ હોસ્પિટલ જોઈએ. આ છે માતૃશ્રી રામુબા તેજાણી અને માતૃશ્રી શાંતાબા વીડિયા હોસ્પિટલ, એટલે કે લોકો આને ડાયમંડ હોસ્પિટલના નામથી ઓળખે છે. બરાબર છે? ઓકે. હવે એના પહેલા તમારા જે સુગરના રિપોર્ટ હતા એ તમારું સુગર રિપોર્ટમાં કેટલું આવતું હતું બતાવો તો? સુગરમાં આની પહેલા તો 300-350 આવતું હતું. હા. અને આ જે રિપોર્ટ આપણે જોઈ રહ્યા છીએ દોસ્તો, એ રિપોર્ટ બતાવે છે કે એનું સુગર છે જેમાં પછીનું 260 અને યુરિનમાં 2+. બરાબર છે? પછી એ દરમિયાન તમે કઈ સારવાર ચાલુ કરેલી? એટલે ત્યાર પછી તો સારવાર ચાલુ કરી દઈએ આપણે ડાયમંડ હોસ્પિટલમાં શીખવાડી. બરાબર છે. અને 2 થી 3 દિવસ તો મને ઓક્સિજન ઉપર જ રાખ્યો હતો. મને કોઈ જ્ઞાન તંત્ર કાંઈ યાદ નહોતા. મગજ આવું વિખાઈ ગયું હતું, હાલી નહોતું એક તો. અને રેકડીમાં લઈ જતા તપાસ કરાવતા મને. મતલબ સ્કેચરમાં લઈ જતા? હા. અને મને ઇન્જેક્શનો મારે ને ત્યાં ખ્યાલ આવે કંઈક ભરાવે છે અહીંયા. બરોબર છે. પછી ક્યારેક આમ ભાનમાં આવી જાય ને તેમાં બધા હોજા ચડી ગયા હોય. 30-40 ઇન્જેક્શનો મને હાથમાં ભરાવેલા. બરાબર. તમારી સાથે કોણ હતું એ વખતે? મારી સાથે આ પરેશભાઈ હતા. શું નામ તમારું ભાઈ? પરેશભાઈ નનુભાઈ જાગા. હવે એમની જે છેલ્લી સ્થિતિમાં ડાયમંડમાં દાખલ કરેલા હતા એ હોસ્પિટલમાં, એ વખતે સ્થિતિ શું હતી? ત્યારે એમની સ્થિતિ બહુ ક્રિટિકલ હતી. ડોક્ટરે એક દિવસ એડમિટ રાખ્યા. પછી બીજા દિવસે મને એવું કીધું બોલાવીને કે ભાઈ આપણા સાથમાં કેસ નથી. 95% આપણા સાથમાં કેસ નથી. એની સ્થિતિ શું હતી એ વખતે? એ વખતે એમની સ્થિતિ તો વર્ણન કરાય જેવી જ નથી, કારણ કે બેભાન અવસ્થામાં હતા. તો ત્યારે ડોક્ટરને એક દિવસ રાખ્યા પછી એને પેરાલિસિસ નું કીધું કે ભાઈ પેરાલિસિસ ની અસર છે. તો એની માટે MRI પણ કરાવેલો. જોઈએ. આ છે એમનું MRI દોસ્તો, કે ભાઈ પેરાલિસિસ ની અસર છે એ જાણવા માટે MRI નો ખર્ચ કરાવેલો. 5,000 નો ખર્ચ થયો. 5,000 નો ખર્ચ કરાવેલો એ જ હોસ્પિટલમાંથી? હા, એ જ હોસ્પિટલ. પછી MRI ના રિપોર્ટમાં એ ડોક્ટરે એવું કીધું કે ભાઈ પેરાલિસિસ ની અસર નથી. તો હવે આ એક પ્રકારનો વાયરલ છે કે સુગરના હિસાબે આવો ફેલાતો હોય છે. શું તકલીફો થયેલી વખતે? એમને બેભાન અવસ્થામાં જ હતા. શ્વાસ લેવામાં તકલીફ થતી હતી. કિડની બંધ થઈ ગઈ હતી, જેથી કરીને એક દિવસ તો પેશાબનું આવ્યું જ નહોતો. પેશાબ બંધ થઈ ગયો? હા, એટલે ડોક્ટરનું કહેવાનું હતું કિડની બંધ થઈ ગઈ છે, હવે ફેફસા ને લીવર ઉપર અસર કરી છે.
તો શ્વાસ લેવામાં તકલીફ થતી એટલે એમને ઓક્સિજન આપ્યું હતું. ટૂંકમાં એ ડાયાબિટીસના કારણે પ્રતિકારક શક્તિ ઘટવાના કારણે એક પછી એક અંગો ઉપર અસર થતી હતી અને ડોક્ટરનું કહેવાનું હતું વાયરલ ઇન્ફેક્શન છે. પછી રાત્રે ડોક્ટરે મને બોલાવ્યો, એમણે કીધું કે ભાઈ 95% કેસ આપણા હાથમાં નથી. અને ડોક્ટરે છેલ્લે એવું પણ મને કીધેલું કે ભાઈ આની માટેની મારી પાસે કોઈ દવા નથી. બરાબર છે, હું અમારા દવાના મારી રીતે ટ્રાય મારું છું. જો આપણા હાથમાં 95% કેસ નથી, અચ્છા, છતાં બી હું ટ્રાય કરું છું કે જો તમારા ભાઈ ને અમારા ભાઈ. તો એ વખતે મને એક ઇન્જેક્શન ની એની સલાહ આપી કે ભાઈ તમે એક ઇન્જેક્શન, જે ઇન્જેક્શન ની કિંમત 2500 રૂપિયા છે, બરાબર, એવા ઇન્જેક્શન નો એમને 8 ઇન્જેક્શન નો કોર્સ કર્યો હતો. બરાબર, એ 8 ઇન્જેક્શન નો કોર્સ કરવાથી એમને થોડીક રાહત થઈ. કેટલા ટકા? 10 થી 15%. ઓકે, સમજે? તો 10 થી 15% રાહત થઈ એટલે પછી ડોક્ટરને કેવા કીધું કે ભાઈ તમે હવે અમને ઘરે રજા આપી દો. બરાબર. એ વખતે મનસુખભાઈ શું કહેતા હતા? મનસુખભાઈ નું કહેવાનું એવું જ હતું કે ભાઈ હવે હું તો અહીંયા દુનિયાની અંદર છું જ નહીં, કે ભાઈ મારા હવે શરીરની અંદર કોઈ વસ્તુ કામ નથી કરતી, કે હવે મારા શરીરમાં હવે મને કોઈ બેસાડે ઉઠાડે તો મારે કોકનો સહારો લેવો પડે છે. બરાબર, તો હવે એની કરતા મને ઘરે લઈ જાઓ એટલે હું શાંતિથી જેટલા દિવસ રહું એટલા દિવસ રહું. એમ એ દરમિયાન એમનો ખર્ચ કેટલો થયેલો છે? એ દરમિયાન એમનો ખર્ચ હોસ્પિટલનું બિલ હતું 1,25,000 5 દિવસનું. ફક્ત 5 દિવસ 1.25 લાખનો ખર્ચ. 1.25 લાખનો. અને છતાં સ્થિતિમાં તમે કહો છો 5-10-15% વધીને 15% ફરક હતો. એ વખતે તમારા શરીરની હાલત શું હતી મનસુખભાઈ? શરીર હાલત તો થોડી ગંભીર જ હતી, પણ ઘરે આવ્યા એટલે મારા ભાઈ નાનો છે ને મહેન્દ્રભાઈ, એને એવું કીધું કે મનસુખભાઈ 2 દિવસ પછી છે ને આપણે ડોક્ટર પાસે જઈને તપાસ કરાવી આવી ને દવા બીજી લઈ આવી. એટલે મને ખ્યાલ આવી ગયો હતો કે મારો સમય પૂરો થઈ ગયો છે. અચ્છા, એવું તમે આમ ધારી લીધેલું? હા, નક્કી જ પણ હતું મને એવું, કારણ કે મને મારા શરીરને આપને ખ્યાલ આવી જાય ને અમુક સમયે. તો એને મેં કીધું ભાઈ ડોક્ટર પાસે આપણે જવાનું થતું નથી, બરોબર છે, અને કોઈ ખર્ચો મારી પાસે કરતા નહીં આવે. હું કંટાળી ગયો છું, દવા લઈ લઈને બધી રીતે કંટાળી ગયો છું, મારું પૂરું થઈ ગયું છે, એક પૈસાનો ખર્ચો કરતા નહીં મારી પાસે, મારું જે થવું એ થાય. પછી એ દરમિયાન 2 દિવસ ગયા ને એટલે હું નીચે ઊભો હતો, મારો છોકરો ને આમ બે ઊભા હતા, મને નીચે લઈ ગયો, મને ઉપર કંટાળો હતો તો પછી નીચે ગયા અમે. એટલે એક ભાઈ મને મળ્યા, મને કે ગલે અમે ઉભા હતા ખૂણા ઉપર, એટલે હું આમ મને મારો છોકરો મને પકડીને ઉભો હતો અને હલકાવતો હતો, એને આગેથી જોઈ લો. ટૂંકમાં ભાઈ તમને ચલાવતા હતા, તમારી સ્થિતિ ચાલવા જેવી નહોતી. એટલે એને પૂછ્યું કે ભાઈ તમને શું તકલીફ છે? એટલે મેં કીધું મને તકલીફ છે 8-10 વર્ષથી 7 વર્ષથી ડાયાબિટીસ હતી અને એના કારણે મારું શરીર ખોખલું થઈ ગયું છે, હાડક્યા ખોખલા થઈ ગયા છે, મને ટોકર લાગે છે, સીધું મને તમર સડી જાય છે, હું હાલી શકતો નથી. આ રીતે હું અને અત્યારે ઊભો છું અહીંયા. તો મને કે એક દવા છે, મને કે, મેં કીધું શું છે મને કહ્યું. એટલે મને કે એક નેસરત કંપનીની એક પાવડર ને એવું બધું આવે છે, જો તમારી ઈચ્છા હોય તો તમે લ્યો. તો મેં કીધું સારું હાલો ને લઈ જોઈએ. પછી મને મનની અંદર યાદ એવું આવ્યું કે 2008ની સાલમાં એક ભાઈ મને વાત કરેલી ખરી આ વસ્તુની, પણ એ તે વખતે મને કોઈ પ્રોબ્લેમ હતો નહીં. બરોબર, એ દરમિયાન મને આ તકલીફને કારણસર બરોબર એ ટાઈમે મને 2008માં તમે ધ્યાનમાં નહોતું લીધું? હા, ધ્યાનમાં નહોતું લીધું. અને પ્રોબ્લેમ થયો અને ફરી વખત જાણ થઈ એટલે તમને યાદ આવ્યું? હા, પછી યાદ આવ્યું કે આ વસ્તુ તો હતી મારી પહેલા, મારી પાસે જાણકારી આવી ગયેલી આ બાબત. એટલે ત્યાર પછી એને મને આપ્યો. કઈ વસ્તુ આપેલી એમણે? મને એને આપ્યો છે એક આ પાવડર આપ્યો છે, નેચરમોલ. હા, નેચરમોલ પાવડર છે. આ પાવડર નેચરમોર વેનીલા. દોસ્તો, આપણે જે જોઈ રહ્યા છીએ આ નેચરમોર પાવડર એટલે કે કોઈ બીમારીની દવા, મતલબ કે ડાયાબિટીસની દવા નથી, પણ આજના સમયમાં માણસોના શરીરમાં પોષક તત્વોની ખામી એટલે કે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ જેવા પોષક તત્વો ખોરાક દ્વારા નથી મળતા. તો આ પાવડરની અંદર પોષક તત્વો છે, પણ એને બનાવવાની જે પ્રોસેસ એ ટાઈપની છે. તો અહીંયા દર્દીના દર્દ ઉપર દવાનું કામ કરેલું છે. કેટલા પાવડરના ડબ્બા પીધા છે આપણે? મેં પીધા 8 ડબ્બા પીધા છે. 8 ડબ્બા? દિવસમાં કેટલી વખત પાવડર પીધેલો તમે? પહેલો ડબ્બો પીધો ને ત્યારે મેં 3 ટાઈમ પીધો હતો, સવાર, બપોર, સાંજ. સવાર, બપોર ને સાંજ. બરાબર. કારણ કે નબળાઈ શરીરમાં બહુ હતી. કેટલા દિવસમાં ફાયદો થયો હતો? ફાયદો મને 10 દિવસમાં થોડો મહેસૂસ સારી થયો કે નહીં આ વસ્તુ ઠંડી છે, અને મને હાલતો ચાલતો થોડોક કર્યો ઘરની અંદર. સ્ફૂર્તિ આવી હતી શરીરમાં? સ્ફૂર્તિ આવી. હા. પછી શક્તિમાં? શક્તિમાં મને થોડુંક ઊભું થવાનું, નાવા ધોવાનું હાથે શરૂ થઈ ગયું. બરાબર. બરાબર. પાવડર સાથે બીજું શું લીધેલું છે? પાવડર સાથે આ એક ઇઝી ડિટોક્સ કરી છે એ લીધું છે. હા, કેપ્સ્યુલ લેવાથી તમને ઇઝી ડિટોક્સ કેપ્સ્યુલ પીવાથી ફાયદો શું થયો હતો? કેપ્સ્યુલ પીવાથી ફાયદો તો એક તો પેટમાં કબજિયાત હતો બહુ, અને ખેંચતાન રગુ ખેંચાતી હતી, બધું સ્નાયુઓ ખેંચાતા હતા. સ્નાયુ ખેંચાતા હતા, પાચન ક્રિયા નહોતી થામુતી. બરાબર. આ લીધા પછી મેં 2 મહિના લીધી. 2 મહિના? હા, તીકોડે મને થોડુંક હળવાશ મળી આવવા. પછી એક આ ટેબ્લેટ આપી હતી,
આ લાઈફસ્ટાઈલ હવે આ કેપ્સ્યુલના લાઇફસ્ટાઇલ પ્લસ કેપ્સ્યુલ દિવસમાં કેટલી વખત પીધેલી? આ દિવસમાં એ તો રેગ્યુલર મેં પીધી સાંજ સવાર. સાંજ સવાર. કેટલા મહિના સુધી કોર્સ કરેલો એનો? આ હજી કોર્સ તો મારા ચાલુ છે હજી. અચ્છા, હવે શરીરમાં કેવું લાગે છે? હવે શરીરમાં થાવ એકદમ હળવો અને સ્ફૂર્તિ આવી ગઈ, શરીરમાં લાલાશ આવી ગઈ, આળસ વહી ગઈ. દોસ્તો આપણે જોઈ રહ્યા છીએ કે જે લાલાશવાળી વાત કરે છે, તો હાલમાં જે એમનો ચહેરો આપણે જોઈએ તો તમારો સુગરનો પ્રોબ્લેમ હતો એ વખતે તમે કંઈક વજનની વાત કરતા હતા, કેટલું વજન કહેતા હતા? વજન 48 કિલો હતું. એ વખતના તમારો કોઈ ફોટોગ્રાફ છે? ફોટોગ્રાફ છે. હા હા દોસ્તો, એમના ફોટોગ્રાફ આપણે રજૂ કરી રહ્યા છીએ કે જે વખતે સુગર હતું એ વખતે એના શરીરની પરિસ્થિતિ આ ટાઈપની હતી, અને હાલમાં એમણે 6 થી 7 મહિના નેટસપની પ્રોડક્ટ પાવડર અને કેપ્સ્યુલનો ઉપયોગ કરેલો છે, અને પોતે જે બોલે છે કે ચહેરા ઉપર રતાશ છે એ તમે જોઈ રહ્યા છો. ઓકે, તો હવે તમે જે ગાડી ચલાવવાની વાતચીત કરતા હતા એમાં કેવું લાગે છે? હવે ગાડી સરખી રેડી ચાલે છે. ચલાવી શકો? હા, વાહ બે તો ચાલે. અચ્છા, અને બીજું પછી પેલા ખાવા પીવાતું નહોતું, થામુકું ભૂખ નહોતી લાગતી? નહીં. અચ્છા. અને ભૂખ તો ગળ્યું તો થામુકું ખવાતું જ નહોતું. અત્યારે? એક છા પીવાની હોય ને તો સવાર સાંજ સુધી મને તોડ્યું થતી પગમાં, અને પગ ઠપ કરવું ને તો મને ખબર ન પડતી. ખોટા પડી ગયા તમે? ખોટા પડી ગયા હતા. હવે કેવું લાગે છે? હવે બહુ સરસ થઈ ગયા. બરાબર છે. હવે- અને હવે આપણે એમનો રિપોર્ટ જોઈએ કે આગળ જે તમારે આ જે પેલી ડાયમંડ હોસ્પિટલમાં તમે જે દવા લીધેલી એ વખતે તમારો રિપોર્ટ હતો, એ મતલબ દાખલ થયા પહેલાનો રિપોર્ટ, અને હાલનો જે રિપોર્ટ આપણે દોસ્તો જોઈ રહ્યા છીએ તો 182 પ્લસ, અને આ રિપોર્ટ છે 10મા મહિનાનો, અત્યારે ચાલે છે માર્ચ મહિનો, એટલે કે 3જો મહિનો. હવે સ્થિતિ કેવી છે? હવે સ્થિતિમાં એવું છે, એ દવા મારે અત્યારે બંધ છે. ટોટલ દવા બંધ છે? ડાયાબિટીસ ટોટલ. હા. અચ્છા. અને આ નેસ્ટ્રપનો પાવડર ને ટેબ્લેટ હું ચાલુ છે મારે. અચ્છા, આ બધી પ્રોડક્ટ પીવાથી ડિટોક્સથી તમારું શરીર હળવું થઈ હા, ગયું, હળવું. પછી અચ્છા તમે કહો છો કે શરીરમાં નબળાઈ હતી એ પણ દૂર થઈ ગઈ, હા, દૂર થઈ ગઈ. અને પાવડર પીવાથી શરીરમાં શક્તિ સ્ફૂર્તિ સારી છે. અત્યારે વજન કેટલું છે? અત્યારે વજન છે 59 કિલો વજન છે. એ વખતે કેટલું થઈ ગયું? 48 કિલો. દોસ્તો, આ જે ફોટોગ્રાફ હવે આપણે મેચ કરીએ છીએ તો એ જે પહેલાના ફોટોગ્રાફ હતા અને હાલમાં જે ભાઈનું શરીર છે તો 48માંથી 58-59 કિલો વજન, એટલે આટલો ફરક દેખાય છે, આપ જોઈ રહ્યા છીએ બરાબર. અને બાકીનું શરીરમાં શક્તિ સ્ફૂર્તિ સારા છે પૂરેપૂરી. હા. બરાબર. મને ઝાખા આવતી હતી એ બંધ થઈ ગઈ. આંખોમાં પણ ઝાંખપ આવતી હતી, હા. એ પણ દૂર થઈ ગઈ. આ વસ્તુ લેવાથી આમ તમે કેવું મહેસૂસ કરો? બહુ આનંદ આવે છે. અચ્છા. બહુ એટલે અતિ આનંદ. જો આ પાવડર ટેબ્લેટ મને આ ન મળી હોત ને હા. તો હું એમ કહું છું કદાચ મારું અત્યારે પૂરું થયું હોય કે અથવા મારી સેવા હાલતી હોય. અચ્છા. કારણ કે છેલ્લો સ્ટેપ હતો મારો જીવનમાં. કારણ કે મને અનુભવ થઈ ગયો હતો ડાયાબિટીસનો કે ભાઈ આ ડાયાબિટીસ બહુ ખતરનાક વસ્તુ છે. હું લોકો લેતા ને તો હું વિચાર કરતો કે આ માણસો કઈ રીતે રહેતા છે. હા હા. ને ડોક્ટર મને ખુદ એમ કહેતા કે તમે દાદર કેમ સડો છો, 4 ચોકડી 3 ચોકડી તમારે ડાયાબિટીસ આવે છે, બરાબર. ધ્યાન રાખજો ને તે ઇન્સ્યુલિન ચાલુ થઈ જાય, આમાંથી પેરેલિસિસ પણ આવે. તો હાલમાં આમ જીવન જીવવામાં કેવું લાગે છે? બહુ મજા આવે, હકીકત મજા આવે છે. રિયલ મજા આવે હું તો એમ કહું છું કે આ કંપનીની પ્રોડક્ટ કોઈ પણ માણસમાં પ્રોડક્ટ આવે તો હું તો એમ કહું છું સ્વીકારજો. મને તો નવું જીવન મળ્યું છે. નવું જીવન હું તો એવું કહું છું કે આ કંપનીના માલિકને કરોડો એને આશીર્વાદ મળશે લોકોના સરસ. કે આ વસ્તુથી. કારણ કે મને પોતાને મહેસૂસ થયો છે આખું જીવન લોકો, તારે જ એ જે વ્યક્તિ બોલી રહ્યા છે એનો અંતરાત્માનો અવાજ છે, તો આ પરિણામથી તો સંતોષ છે ને? બહુ સંતોષ. પોતે ગદગદ અવાજે કીધું છે કે બહુ સંતોષ છે. તો જાણકારી આપવા બદલ આપનો બંનેનો ખૂબ ખૂબ આભાર.